પ્રતિ 4 વર્ષે યોજવામાં આવતી ઓલિમ્પિક ગેમ માટે રાજ્યના એકમાત્ર અમદાવાદ શહેર દ્વારા વર્ષ 2036ના ઓલિમ્પિક ગેમ્સ માટે દાવેદારી નોંધાવવામાં આવી છે, ત્યારે ઓરડા દ્વારા ઓલિમ્પિક ગેમ્સ માટે આગામી 3 મહિનામાં સર્વે કરી સરકારને રિપોર્ટ સોંપવામાં આવશે. સ્ટેડિયમમાં કેટલી સુવિધા છે તેનો પણ સર્વે કરાશે, ઉપરાંત કેટલી વધુ સુવિધા ઊભી કરવી તે અંગે સર્વે કરવામાં આવશે. સાથોસાથ હોટલ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પણ સર્વે કરવામાં આવશે. ઓલિમ્પિકનો અંદાજિત ખર્ચ 50,000 કરોડ રૂપિયા છે. જોકે વર્ષ 2032 સુધી તો અન્ય દેશે પોતાની દાવેદારી નોંધાવી દીધી છે. 2032ની ઓલિમ્પિક માટે ઓસ્ટ્રેલિયાનું બ્રિસ્બેન શહેર દાવેદારી નોંધાવી ચૂક્યું છે, ત્યારે તેના ભાગે આ ઇવેન્ટ્સ લખાઈ જશે. ત્યારબાદની દાવેદારી ગુજરાતનું અમદાવાદ શહેર હશે. ઓલિમ્પિક ગેમ્સ માટે મોટું આયોજન અને એકથી એક બાબતનું ધ્યાન રાખવું પડે છે. માત્ર સ્ટેડિયમ જ નહીં, પરંતુ આવનાર તમામ ખેલાડીઓ, દેશના પ્રતિનિધિઓ માટે પણ પૂરતી વ્યવસ્થા કરવી પડે છે. સાથે રહેણાંક વિસ્તારોને ઊભા કરી હાઈટેક સુરક્ષા પણ ગોઠવવી પડે છે. રસ્તાઓ, હોટલ અને અન્ય જરૂરિયાતી સેવાનું પણ ધ્યાન રાખવું પડે છે. તો સાથે જ વિશ્વકક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભું કરવું પડે છે. ત્યારે અમદાવાદ શહેરના મોટેરા અને ચાંદખેડામાં આ માટે જમીનોનો સર્વે કરવામાં આવશે. જ્યારે ઓરડાની હદમાં આવતા ભાટ, ચાંદખેડા, સુઘડ, કોટેશ્વર, મોટેરા અને નાના ચિલોડા ગામોની સરકારી જમીનના પ્લોટ અનામત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 36મા ઓલિમ્પિક જો રમાય તો અમદાવાદમાં, કારણ કે ભારતમાં રમાશે, તો અમદાવાદમાં એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે આ બહુ મોટી સુવિધા ગુજરાતને મળી રહી છે. કેન્દ્ર સરકારના માર્ગદર્શન નીચે ગુજરાત સરકાર તૈયારીઓમાં બધી મદદ કરી રહી છે, અને અમદાવાદ કોર્પોરેશન વિશેષ તૌર પર, કારણ કે અમદાવાદમાં આ બધું થવાનું છે, તો પૂરેપૂરું રાજ્ય સરકાર આનંદ સાથે, કારણ કે રાજ્ય માટે ગૌરવની વાત છે કે અહીંયા ઓલિમ્પિકને બધું રમાશે. અને એટલા માટે અમિતભાઈ, નરેન્દ્રભાઈનો હું આપના સૌ વતી આભાર પણ માનું છું. ગુજરાત એ રમતગમત કક્ષાએ અમદાવાદ એ આખા દુનિયામાં ચમકતું બનશે, અને એટલે આપણે એ બાબતમાં સંપૂર્ણ સહયોગ રાજ્ય સરકાર એમના માર્ગદર્શન નીચે કરશે. અમદાવાદ કોર્પોરેશનને સૂચના આપવામાં આવી છે. અમદાવાદ કોર્પોરેશન પણ આ પ્લાનને અનુરૂપ આખો પ્લાન બનાવી રહી છે. અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ.